મિત્રો, જય યોગેશ્વર, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. હું છું શિલ્પા. શિલ્પાસ કિચન રેસિપીસમાં તમારું સ્વાગત કરું છું. આજના એપિસોડમાં આપણે પાર્લે આઈસ્ક્રીમ બનાવીશું. હવે ઉનાળો આવી ગયો છે તો આપણને બધાને ઠંડુ ઠંડુ અને આઈસ્ક્રીમ ખાવાનું બહુ જ મન થાય છે. અને એમાં પણ જો ઇન્સ્ટન્ટ આઈસ્ક્રીમ બની જતો હોય ને અને બહુ કડાકૂટ ન થતી હોય અને એમાં પણ બજાર જેવી એકદમ સોફ્ટ અને ક્રીમી આઈસ્ક્રીમ જો ઘરે બની જાય ને તો બહુ જ મજા પડી જાય. આપણે આજે જે રીતે આઈસ્ક્રીમ બનાવવાના છીએ એ રીતે જો તમે ઘરે બનાવશો ને તો તમે બજારની આઈસ્ક્રીમને પણ ભૂલી જશો. ટેસ્ટમાં તો બેસ્ટ બનશે જ, સાથે સાથે જ્યારે ઘરે આઈસ્ક્રીમ બનાવીએ છીએ ત્યારે આઈસ્ક્રીમની અંદર બરફની કણકી આવતી હોય એવું લાગે છે અને કઠણ પણ બને છે. તો આ રીતે બનાવેલો આઈસ્ક્રીમ એની અંદર કણકી પણ નહીં બને અને સોફ્ટ બનશે. તમારાથી પણ બજાર જેવો જ આઈસ્ક્રીમ બનશે. તો છેલ્લે સુધી સ્કીપ કર્યા વિના બધી જ ટિપ્સને ફોલો કરજો. તો આપણે બનાવવાનું શરૂ કરીએ ને એ પહેલાં મારે તમને એક વાત કહેવાની છે કે જો તમે ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય ને તો સબસ્ક્રાઈબ કરી લેજો, કેમ કે હું આવા જ નવા વિડીયો લાવતી રહું છું. અને બાજુમાં જે બેલ આવે ને એને પણ ઓન કરી દેજો, જેથી નવા વિડીયોની નોટિફિકેશન તમને આવે અને નવો વિડીયો તમે તરત જોઈ શકો. અને હા, વિડીયો કેવો લાગ્યો ને એ તમે મને કમેન્ટમાં જણાવવાનું ભૂલતા નહીં. વિડીયો જો તમને થોડો પણ ઉપયોગી બને તો બીજા સાથે શેર જરૂર કરજો, જેથી એમને પણ ઉપયોગી બની શકે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. અહીંયા મેં પાર્લેજી જે બિસ્કિટ આવે છે એ બિસ્કિટ લીધા છે અને આ 10 રૂપિયાવાળું પેકેટ છે, પરંતુ આ 10% એક્સ્ટ્રા છે એટલે એની અંદર થોડા વધારે છે. અત્યારે નાના મોટા પેકેટ આવતા હોય છે, પરંતુ આપણે બિસ્કિટ કેટલા બિસ્કિટ કરવા છે ને એની ગણતરી કરીને આપણે આઈસ્ક્રીમ બનાવીશું. તો અત્યારે હું 12 થી 15 જેટલા બિસ્કિટ આ રીતે મિક્સર જારની અંદર નાખી દઉં છું અને એની અંદર ખાંડ નાખી દઈશું. જો તમે 15 બિસ્કિટને ક્રશ કરેલા હોય ને તો 7 ચમચી નાખવાની ખાંડ, અને તમને વધુ ગળી ભાવતી હોય તો તમે એના પ્રમાણમાં થોડું વધારે ઓછું ખાંડ કરી શકો છો. હવે ત્યાર પછી એની અંદર મેં મિલ્ક પાવડર લીધો છે, તો અહીંયા આપણે 5 ચમચી જેટલો મિલ્ક પાવડર લેવાનો છે. આ તમે મિલ્ક પાવડર કોઈ પણ કંપનીનો યુઝ કરી શકો છો. તો એ મિલ્ક પાવડર 5 ચમચી જેટલો મિલ્ક પાવડર એની અંદર નાખી દઈશું. આ આઈસ્ક્રીમનું પ્રીમિક્સ તરીકે તમે એને સ્ટોર કરી શકશો અને ત્યાર પછી એને ઇન્સ્ટન્ટ આઈસ્ક્રીમ પણ તમે બનાવી શકશો. બહુ કડાકૂટ પણ નહીં થાય અને ફટાફટ આઈસ્ક્રીમ બની જશે. એક જ વખત આ રીતે એને પ્રીમિક્સ તરીકે સ્ટોર કરી શકાય છે. તો હવે એની અંદર આપણે 2 ચમચી જેટલો આપણે કોકો પાવડર નાખી દઈશું અને થોડું એવું કોફી પાવડર નાખી દઈશું. જો તમને કોફી પાવડર ન ભાવતો હોય ને તો તમે એને સ્કીપ કરી શકો છો, પરંતુ કોફી પાવડરથી એનો ટેસ્ટ વધારે સરસ આવે છે. જે બહારની આઈસ્ક્રીમ આવે છે ને એના જેવો જ ટેસ્ટ આવે છે. અને આ પ્રીમિક્સને સ્ટોર કરી અને પછી કેવી રીતે આઈસ્ક્રીમ બનાવો ને એ પણ હું તમને આગળ બતાવીશ. અહીંયા એકદમ મસ્ત ફાઇન પાવડર બનીને તૈયાર થઈ ગયો છે. હવે આ રીતે બનાવેલો પાવડર છે ને એને આપણે એક ડબ્બામાં ભરી અને સ્ટોર કરી શકીએ છીએ. આ જે પાવડર છે એકદમ મસ્ત, એકદમ ઝીણો પાવડર તૈયાર થાય છે કે એમાં કોઈ કણકી ના રહીએ ને એનું આપણે ખાસ ધ્યાન રાખીશું. એટલા માટે છે ને આપણે જ્યારે ક્રશ કરતા હોઈએ ને ત્યારે મિક્સરને બંધ કરી ચાલુ કરી એ રીતે ક્રશ કરવાનું. અને આને આપણે એક ડબ્બામાં અત્યારે ભરી દઈએ અને એને પ્રીમિક્સ તરીકે આપણે યુઝ કરશું. હવે પ્રીમિક્સને માંથી આઈસ્ક્રીમ કઈ રીતે બનાવીને એ આપણે એક વખત જોઈ લઈએ. તો આપણે જે પ્રીમિક્સ બનાવેલું છે ને એ પ્રીમિક્સ આ ઇન્સ્ટન્ટ આઈસ્ક્રીમ માટેનું પ્રીમિક્સ છે. તો અત્યારે મેં 7 ચમચી જેટલો આ પાવડર લીધો છે. આ હવે આપણે માપથી જ કરીશું. તો જે 7 ચમચી આપણે પાવડર લીધો છે પ્રીમિક્સ પાવડર, તો 7 ચમચી સામે આપણે દૂધની નાખીશું. દૂધ જે છે આપણે એકદમ કોઈ પણ તમે લઈ શકો છો, જરૂરી નથી કે ગરમ કર્યા વિનાનું જ લેવું. અને તમે જો દૂધ ગરમ કરેલું પણ રૂમ ટેમ્પરેચર ઉપર હોવું જોઈએ એ ધ્યાન રાખવાનું છે. ગરમ પણ નહીં અને ઠંડુ પણ નહીં, એવું આપણે દૂધ લેવાનું છે. તો સામે આપણે 7 ચમચી જેટલું આપણે દૂધ લઈ લીધું છે અને આપણા પ્રીમિક્સ અને દૂધ એને એકદમ પરફેક્ટ રીતે મસ્ત મિક્સ કરી લઈશું. તમે જોઈ શકો છો એકદમ મસ્ત રીતે પેસ્ટ બની ગઈ છે અને આવી કન્સિસ્ટન્સી રાખવાની છે. બહુ વધારે થીક પણ નહીં અને સાવ લૂઝ પણ નહીં. તો આ પરફેક્ટ માપ રાખવાનું છે. હવે ત્યાર પછી અહીંયા મેં ચોકલેટનું એસેન્સ લીધું છે. તો એ ચોકલેટનું એસેન્સ લગભગ આપણે 4 થી 5 ટીપા જેટલું નાખીશું. અને આ એસેન્સથી છે ને ટેસ્ટ બહુ જ સરસ આવે છે. ચોકલેટનું એસેન્સ વધારે ચોકલેટી બનાવે છે આપણી આઈસ્ક્રીમને. તો એને પણ આપણે એની અંદર મિક્સ કરી દઈએ અને એકદમ પરફેક્ટ રીતે હલાવી લઈએ.
અને ત્યાર પછી આને છે ને કોઈ પણ એરટાઈટ ડબ્બામાં પણ તમે રાખી શકો છો, પરંતુ હું અત્યારે આ રીતે પોલિથીન જે બેગ આવે છે એની જે કવર માટેનું, તો એ એરટાઈટ માટેનું આવે છે. તો આ હું અત્યારે એને સીલ કરી દઉં છું અને કટ કરી અને એને 2 થી 3 કલાક માટે જ આપણે ફ્રીઝરમાં રાખવાનું છે. બહુ વધારે વાર આપણે ફ્રીઝરમાં નહીં રાખીએ. અને ત્યાં સુધીમાં આપણે બીજી તૈયારી કરી લઈએ. તો મિત્રો, અહીંયા છે ને મેં ક્રીમ લીધું છે, આપણે આ વિપિંગ ક્રીમ છે અને મેં ટ્રોપોલાઇટનું વિપિંગ ક્રીમ લીધું છે. તમે કોઈ પણ કંપનીનું વિપિંગ ક્રીમ લઈ શકો છો, અથવા તો જે અમૂલનું ફ્રેશ ક્રીમ આવે છે ને એ પણ તમે યુઝ કરી શકો છો અહીંયા. પરંતુ વિપિંગ ક્રીમનો યુઝ કરશો ને તો વધારે સરસ બનશે. પરંતુ જો તમને એ ના મળે તો તમે અમૂલનું કે કોઈ પણ કંપનીનું ફ્રેશ ક્રીમ પણ લઈ શકો છો. હવે અત્યારે હું અહીંયા છે ને બીટરથી બીટ કરું છું, પરંતુ જો તમારી પાસે આ રીતે બીટર હોય તો સારું છે, અને ના હોય ને તો તમે મિક્સરમાં પણ આ રીતે કરી શકો છો. મિક્સરમાં ક્રશ કરી લેવાનું, અને અહીંયા હું લગભગ 1 કપ, આપણે જે મેઝર કપ હોય ને એ 1 કપ જેટલું આ ક્રીમ મેં લીધું છે. તો એ બધું જ આપણે એની અંદર નાખી અને એને સરસ બીટ કરી લઈશું. જો તમે મિક્સરમાં બીટ કરતા હોય ને તો કઈ રીતે કરવાનું છે, મિક્સરને ચાલુ કરતું જવાનું ને બંધ કરતું જવાનું, ચાલુ બંધ ચાલુ બંધ ચાલુ બંધ, એ રીતે કરતું જવાનું. અને એ પણ ધ્યાન રાખવાનું કે જે આ ક્રીમ હોય ને એ એકદમ ઠંડી હોવી જોઈએ, અંદર આઈસ બરફ પણ ન બની ગયો હોવો જોઈએ અને સાવ ગરમ પણ ન હોવી જોઈએ. અને એકદમ ઠીક થાય ને ત્યાં સુધી આપણે એને બીટ કરવાનું છે, મિક્સરમાં પણ અને બીટરથી પણ. હવે અહીંયા આપણે જે પ્રીમિક્સનું બેટર બનાવી અને જે ફ્રીઝરમાં રાખ્યું હતું ને એ એકદમ સરસ સેટ થઈ ગયું છે. બહુ વધારે થીક નથી થવા દેવાનું. આને તમે જુઓ આ રીતે થોડું લૂઝ રહે ને એટલું જ રાખવાનું છે. અને આ બધું જ આપણે આ જે બીટ કરેલી ક્રીમ છે ને એની અંદર આપણે નાખી દઈશું. મિત્રો, અહીંયા હું તમને એક વાત ફરીથી યાદ કરાવી દઉં કે જો તમને મારી રેસીપી થોડી પણ ઉપયોગી બને ને તો બીજા સાથે શેર જરૂર કરજો, જેથી એમને પણ ઉપયોગી બની શકે. અને હા, તમને મારી રેસીપી કેવી લાગે છે ને એ મને કમેન્ટમાં જરૂર કહેજો. તમને જો આઈસ્ક્રીમ ભાવતી હોય ને તો કમેન્ટમાં યમ્મી એક વખત જરૂર લખી દેજો. હવે આ બધું જ આપણે પ્રીમિક્સ હતું સેટ થયેલું કે જામેલું એ ક્રીમની અંદર નાખી અને એને ફરીથી આપણે બીટ કરી લેવાનું છે. અને એકદમ મસ્ત રીતે બીટ થાય ત્યાં સુધી લગભગ 1 થી 2 મિનિટ બીટ કરશો ને ત્યાં સુધીમાં સરસ બીટ થઈ જાય છે. હવે અહીંયા હું ચોકલેટ કલર નાખું છું. જો તમારી પાસે હોય તો નાખવો, અધરવાઇઝ આ ઓપ્શનલ છે. આ જરૂરી નથી કે ચોકલેટ કલર નાખવો જ, પરંતુ હું એટલા માટે નાખું છું કે આપણે બજાર જેવી જ આઈસ્ક્રીમ બનાવી છે તો એ કલર પણ એના જેવો જ આવે એટલા માટે. તો 2 થી 3 ટીપા નાખી અને એને ફરીથી બીટ કરી અને મિક્સ કરી લઈશું. હવે તમે જોઈ શકો છો આપણી જે આઈસ્ક્રીમની કન્સિસ્ટન્સી છે ને એકદમ મસ્ત ઘટ થઈ ગઈ છે. આ રીતે એકદમ સ્મૂથ પેસ્ટ બનીને તૈયાર થઈ જશે. તો હવે આને આપણે એક એરટાઈટ ડબ્બામાં પેક કરી દઈશું, એને નાખી દઈશું. અને એની અંદર ઉપર વર્મીસિલી સેવ કે ચોકલેટ પણ તમે નાખી શકો છો. મારી પાસે અત્યારે વર્મીસિલી સેવ છે તો મેં એ ઉપર એડ કરી છે. તમે એમને પણ રાખી શકો છો અથવા ચોકલેટ પણ નાખી શકો છો. એને ટાઈટ ડબ્બામાં રાખી અને ફ્રીઝરમાં આપણે રાખી દઈશું સેટ થવા માટે 7 થી 8 કલાક માટે. બીજા દિવસ માટે તો વેઇટ કરવો જ પડશે. તો હવે એને ખોલી અને ચેક કરી લઈએ કે આપણી આઈસ્ક્રીમ કેવી બની છે. તો અહીંયા હું તમને કાઢી અને બતાવું છું. તો આપણી આઈસ્ક્રીમ છે એકદમ સોફ્ટ બનાવીને તૈયાર થઈ ગઈ છે અને એકદમ ક્રીમી પણ. તમે જોઈ શકો છો કે આ જે આઈસ્ક્રીમ ઓગળે છે ને એ ફટાફટ ઓગળી જાય છે અને ક્રીમી એટલી અને ટેસ્ટમાં બેસ્ટ. તમે એક વખત આ રીતે આઈસ્ક્રીમ બનાવશો ને તો દર વખતે આ જ રીતે બનાવશો, તમે જોજો કે આ આઈસ્ક્રીમ કેટલી મસ્ત બને છે. તો એની ઉપર થોડું આપણે ચોકલેટ સોસ નાખી દઈશું. જે હર્શીસનો ચોકલેટ સોસ આવે છે એ જ મેં યુઝ કર્યો છે. અને અહીંયા થોડું એવું આપણે ચોકલેટની સેવ નાખી દઈએ. તો કેવો બન્યો આઈસ્ક્રીમ એ મને કમેન્ટમાં જરૂર કહેજો. ઘણા કેવી આઈસ્ક્રીમ કહે છે, ઘણા કેવો આઈસ્ક્રીમ કહે છે, તો તમે શું કહો છો ને એ પણ મને કમેન્ટમાં કહેજો. અને હા, ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. થેન્ક યુ ફોર વોચિંગ. નવી રેસીપી સાથે ફરીથી મળીશું. ત્યાં સુધી બાય બાય.